I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit. બસ બીજી રાતે ના રહ્યું થારો અટાટ પોતી હા રાતે ફોજીએ પાડ્યું તું ને રોઈ જાય છે ફોજીએ હરખું તો કરવું જ પડશે ચલા લકડા સાઈડમાં કરવું અને એ હવા તો દાડો દુકાને ખબર નથી પડતી જે અમાર કોટા તેરી વજન ઓખે છે અત્યારે મારે વેલો ગોમ દાવ છે કે કોટા તારો મોર ખર્ચો છે ખબર પડે કે નહીં શું ભરીને દાવાલો કોકનો દાડો શું બગડે હવારવાનો ભૂંડા વડી રાવ દાવાલો પાછો ફોર્મ પડી જાવ ફોજી અલ્યા વડી વડીની પત્તર ચોંટો કે અત્યારે મારે ગોમ દાવ હમણાં બસ નહીં મળે તો નહીં મળે ખબર પડે કે નહીં કોઈ મારા બેટા મારા હવારવાનો વળજી પડે આડા કોટા નોખવા કેતો નથી એટલે ઘડી વડી કવરો તો ઠોચી આડ્યો કરવું પડશે બદલો તો લેવો જ દિવસે પાછો આવશે તો ખરી ગોમ દઈ વાહ ભાઈ વાહ એ મસ્ત છે મારા બે વસ્તુ છે એક્ટિવા વાહ ભાઈ વાહ કોઈ ફોન પડે છે કે નહીં આ શું છે બધું રસ્તા વસો બાઈક ને એક જીવન લઈને બેઠા છો શરમ આવે છે કે નહીં મારે બે ગોમ જાવ બસ નીકળી જીતો ખબર પડે કોઈ અલ્યા વડી આ તો હું ખાલી સાફ કરતો હતો સાફ કરવો ઘરમાં જઈને કરીને રસ્તા વસો ચમ કરે કોકને પ્રોબ્લેમ ના થાય ખબર ના પડે ખબર પડે કે નહીં ખબર સોરી વડીલ સોરી તારા સોરી શું મારી બસ ઊભી રહે છે અલ્યા ના હવે મારશો નહીં ને કે મારશો નહીં જો હું ગોમ દઉં બસ ના મળી તો તારા ફૂકા કાઢનો છે આવું કરતો નહીં લે સાઈડમાં મારા બેટા મારા હવારનો એટલે ઓથી હટલે તું સાઈડ મુકર સાઈડ મુકર તો હું એટલું કરીને હટ મારા બેટા મારા દાદા થઈ ગયા ગોમ ને હેડો બ્રાવો જો મારા બેટા મારા હવારનો દાડો બગડ એ બોલો લકડો વાળો ભી આય વાહ એને માજે બોમ્બ આવતો એટલે બધે ચાર પોત થોડો ઠુજી હવે બેટો આશે તો ખરી પાછો ગોમ છે જો થઈ તો આબા નથી આવે એટલે એની વાત એવો મારો કે રોતો પેલો ઘર ભેગો થઈ જાય અમીર ભાઈ ઓલી રાધનપુર વાળી બસ તો નીકળી નહીં જીવે ના બસ નો તો હજી ટાઈમ છે હજી જલ્દી પહોંચી જાવ તમે બસ એ હારો હેડ મોજો ઉલાડી જો એટલે ફૂકા કાઢી નાખું આજ મોજ છે કે નહીં અમારા વાનો બે જણો મારો દાડો બગાડ્યો છે ઘર મોલે આ બસમાં મારી બસ ચૂકાવી પણ હાથ ધોઈ મળે ને એટલે ફૂકા કાઢી નાખો રેડી તને જો પીડાય તો કે રે પેલો ફૂટીને પાડી દેવાના છે ઓએ હા તો ફૂકા કાઢવા છે એના તો મળવા જોઈએ કોઈ પેથિયાને ને રક્ષિયાને ઓએ વગર ભાઈ રોકો તમે શું કેમ જો ખરા અમે ટીપો લઈને ના હરાવે એમ થાય એ ધંધો કરો બરાબર નો જા બેન મારા બેટા બસ ચૂકાવી મારે કાફા કાઢી નાખું કાફા હરી મને ઓળખતા નહીં હોય માદળાને કે શું વસ્તુ છે માધવ ભૂકા કાઢી નાખું ભૂકા અહીંયા ઉતર તું ભાઈ ઉતર હમણાં તને થોડી ખબર નથી એક તો તે મારી બસ ચૂકાવી ઉપર દાદાગીરી કરે આશરે શું બધું તને હું એક જ મિનિટ ઉતર કોઈ ઉતર એટલે તને ખબર ના પડે તમારા કારણે તો મારી બસ રાતી છે બરાબર અને ઉપરથી તું દાદાગીરી કરે હારો ખબર પડે કે નહીં ખબર ના પડે તને ખબર મારા બેટા મારા ઉપર એક તો હાથ ઉપર એક તો બસ ખોરાવી છે તું કોલર મેલો પેલી વાત બેલ શું છે ફેંકી તારે તમારા કારણે મારી બસ આગળ જતી રહી તારો શું છું ઓફર તું તને દેખાયો મને દેખાયો કે દાડો છે તો શું લેવા પણ એટલે શું છે તમારે ઉભો રે ફેંકી એમ જ કર કે હવાનો દાડો અવાજ ન તું મને પેથિયાને ચમ બોલ્યો મારવાની ધમકી જમાલી ચમકે તમે રસ્તા વસો દાદાગીરી કરતા હતા ભૂંડો પેથિયો વસ્તા વચો દાદાગીરી નતો કરતો હું લકડે લીધો તો વાડ હબી કરતો તો હું બાઇક સાફ કરતો તો ને સાઈડમાં આટલી જગ્યા હું તને ને વસમો નાખું તું ઓય પણ તમે મારો બેટો આમ દાદાગીરી કરો ઈ ના ચાલે રસ્તા વસો ચમ તે ખોટા કર્યા એક્ટિવા ને બાઇક મેલી ખબર ના પડે કોક ને ચોક બહાર ના અલ્યા પણ વસ મિલે તો ને સાઈડમાં આટલી જગ્યા ભાઈ વાહ તો મારા બેટા સમજતા નથી એક તો મારી બસ ચૂકાવી
મને દાદાગીરી કરો તમે યાર આટલી એટલી જગ્યા પડી એમાં તાર નાને કરવાનો બધો દાદાગીરીઓ કરવી. મારો આયા ને હવે મારે છે મમતા ભાઈ એક તો તમે મારી બસ ચુકાવી પડી મારે જેટલું અહીંયા કોમ હતું રાધાને લ્યા પેલો તો તું ચુકાવાનું બચ ગઈ ચુકાવું જેમ કે બસ દાદી એ બાપા અહીંયા મેલી જો મને લે દેખો ગઈ બાપલી તમારું નામ નહીં કદી અલ્યા અરે કા પેટીએમ મંડળ અરે બાપલી લાગે અલ્યા પણ અલ્યા ભાઈ તમારું નામ નહીં લો બાપલી મંડળ જો પેટીએમ લાગે પેટીએમ તું લાગે ના હવે ના બાપલી દી જો અમલી તમારું મારું હાથ ઉદા ઉપર ઓલે થોડી જો થોડી જો. તું પાછો. બેટા કોને તો લાગશે અમારા મુદ્દે સામે